મોસમી વરસાદની શરૂઆત થઈ છે। જી હા, લીલિયા, ધારી અને ખાંભા વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે। સાવરકુંડલા પંથકમાં પણ પવન સાથે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે। સમગ્ર પંથકમાં ભારે પવન ફૂંકાયો તે બાદ વરસાદની શરૂઆત થઈ। હજુ 6 દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની આગાહી કરાઈ છે। તેવામાં 6 દિવસની વચ્ચે આજે પણ વરસાદી માહોલ અલગ અલગ જિલ્લામાં જોવા મળી રહ્યો છે। હાલ અમરેલીથી મોટા સમાચાર, જ્યાં અમરેલીમાં વરસાદી માહોલ જામ્યો છે। છેટાવદરમાં 1.5, 2, 5 ઇંચ વરસાદ